વિનોબાના વિચારને વરેલા વિદુષી વિદુષી શરણે દીર્ઘઈ છે સ્વર્ગીય મીરાબેન ભટ્ટ, જાણીતા સર્વોદય કાર્યકર અને વિનોબા વિચારને વરેલા વિદુષી શ્રીમતી મીરાબેન ભટ્ટનું 84 વર્ષની વયે 84 યર્સ, તારીખ 4/11/2016 રોજ સવારે 9 વાગે વડોદરા મુકામે કેન્સરની ટૂંકી માંદગી બાદ દુઃખદ અવસાન થયું. તેઓ સારા લેખિકા હતા. જન્મભૂમિની તેમની કોલમ ખૂબ પ્રખ્યાત હતી. મીરાબહેને નોકરી છોડીને વિનોબા પાસે પહોંચી જઈને પદયાત્રામાં જોડાવાનું પગલું ભર્યું. ઈસવીસન 1956માં ત્યારથી પોતાનું જીવન વિનોબાના ચરણે સમર્પિત. બાલદેવ ઉપાસક કવિશ્રી પ્રેમશંકર ન ભટ્ટ, જન્મ 1911, મૃત્યુ 11/10/2016. તું નાનો હું મોટો એવો ખ્યાલ જગતનો ખોટો, ખારા જળનો દરિયો ભર્યો મીઠા જળનો લોટો, તરસ્યા ને તો દરિયાથી એ લોટો લાગે મોટો, તું નાનો હું મોટો, ખારા જળનો દરિયો ભર્યો મીઠા જળનો લોટો, તરસ્યા ને તો દરિયાથી એ લોટો લાગે મોટો, તરસ્યા ને તો દરિયાથી એ લોટો લાગે મોટો, તું નાનો હું મોટો, ખારા જળનો દરિયો ભર્યો મીઠા જળનો લોટો, તરસ્યા ને તો દરિયાથી એ લોટો લાગે મોટો. આ અત્યંત જાણીતી રચનાના કવિશ્રી પ્રેમશંકર નરભેરામ ભટ્ટનું તારીખ 11/10/2016 રોજ 106 વર્ષની ઉંમરે નિધન થયું. છેલ્લી ક્ષણો સુધી તબિયતમાં નરવાઈ છે. 22/10/2016 રોજ, એટલે મૃત્યુ થયું એ ગાળામાં જ, એક કાર્યક્રમના અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેવાનું સ્વીકાર્યું હતું. છેક સુધી દિવનચર્યા, જીવનચર્યા, દિનચર્યા, જીવનચર્યા સ્વસ્થ. પ્રેમશંકર ભટ્ટ દક્ષિણામૂર્તિ સંસ્થામાં અભ્યાસ માટે દાખલ થયા ત્યારે તેમના સાથીઓમાં કૃષ્ણલાલ સિદ્ધરાણી અને પ્રહલાદ પારેખ હતા. પછી એ વિદ્યાર્થી કવિ ત્રિપુટી વિદ્યાપીઠમાં તેમ શાંતિનિકેતનમાં પણ અભ્યાસાર્થે સાથે રહ્યા. ગુરુદેવના શાંતિનિકેતનમાં કૃષ્ણલાલ સિદ્ધરાણી, પ્રહલાદ પારેખ અને પ્રેમશંકર ભટ્ટ. તરસ્યાને તો દરિયાથી એ લોટો લાગે મોટો. ઈસવીસન 1930માં વિદ્યાપીઠમાં ભણતા ત્યારે દાંડીકૂચ શરૂ થતાં પ્રેમશંકરભાઈ સત્યાગ્રહમાં જોડાયા. તરસ્યાને તો દરિયાથી એ લોટો લાગે મોટો, તું નાનો હું મોટો એવો ખ્યાલ જગતનો ખોટો. બાઉદ્દીન કોલેજ જૂનાગઢ, બાદશાહ મહાબત ખાને 1862માં પોતાના સાળા બાઉદ્દીનને વઝીર બનાવ્યા. રાજકારભારમાં બાઉદ્દીનભાઈનું ઘણું વલણ હતું. જૂનાગઢમાં તેમની હયાતી બાઉદ્દીન કોલેજના નામે મોજૂદ છે. અડધી સદી વઝીર પદે રહ્યા. પછી બાઉદ્દીનભાઈ 1914માં મૃત્યુ પામ્યા. તેમનો મકબરો ખૂબ સુંદર સ્થાપત્ય, પણ આજે સારી હાલતમાં નથી. લેખક લલિત ખંભાયતા. ગુજરાત સમાચાર. મગર એક વિશિષ્ટ જીવ. હેમંત સુથાર. મીઠા પાણીના એટલે કે નદી તળાવના અને ખારા પાણીના એટલે કે દરિયાના એમ મળીને 23 જાતના મગર પૃથ્વી પર છે. પૃથ્વી પર મોટામાં મોટા મગર તરીકે સોલ્ટ વોટર ક્રોકોડાઇલ 23 ફૂટ સુધીની લંબાઈનો અને 1000 કિલો જેટલા વજનનો નોંધાયો છે. જ્યારે નાનામાં નાનો મગર ડ્વાર્ફ ક્રોકોડાઇલ જે 6.5 ફૂટ અને 7 કિલો જેટલા વજનનો
मगर 80 वर्ष जेटलू आयुष्य धरावे छे। आफ्रिका, एशिया, अमेरिका ने ऑस्ट्रेलिया खंडों में मगर की उपस्थिति। विशाल कद धारण करता मगरना ईंडा फक्त बतकना ईंडा जेवड़ा होय छे। मादा मगर तेने नदी समुद्रनी रेती में खाड़ो करीने 20-80 जेटला मूके छे अने तेने रेती में ढांकी दे छे। रेती में बच्चा जन्म ले के तरत बोलवा लागे छे। अवाज सांभळता तेनी मां तेमने रेती दूर करी बहार निकळवा मदद करे छे। तुरंत जन्मेला बच्चा पैकी प्रथम 99% मोटी मछलीओ, बगला गो अने अन्य पुख्त मगरोनो शिकार बने छे। એટલે 99% તો આ રીતે શિકાર બને છે। કલાકના 40 કિલોમીટરની ઝડપે તરી શકતા મગર જમીન પર ખૂબ ટૂંકું અંતર હોય તો પણ દોડતા થાકી જાય છે। ગાંધીજી અને રવિન્દ્રનાથ ટાગોર પ્યારેલાલ, નવજીવનનું અક્ષરદેહ, ઓગસ્ટ 2016। ગાંધીજી અને રવિન્દ્રનાથને એકબીજા માટે અમાપ આદર, અપાર આદર, અપાર આદર। એ ત્યાં સુધી કે દક્ષિણ આફ્રિકાથી પર ભારત પરત ફર્યા બાદ ગાંધીભાઈએ વહેલું વહેલું પોતાના સાથીઓ સાથે લાંબુ રોકાણ કર્યું હોય તો તે ટાગોરનું શાંતિનિકેતન। ગુરુદેવના અવસાન 7-8-1941 બાદ ગાંધીજી શાંતિનિકેતનમાં જઈ શક્યા નહોતા। એથી 1945ના ડિસેમ્બરના 3જા અઠવાડિયામાં તેઓ શાંતિનિકેતનની યાત્રાએ ગયા। પ્રાર્થના પછીના એક ટૂંકા પ્રવચનમાં ગુરુદેવના અવસાન બાદ ગાંધીજીએ કહ્યું, ગુરુદેવને જન્મદાતા પક્ષી સાથે સરખાવ્યા। ગાંધીજીએ ગુરુદેવને જન્મદાતા પક્ષી સાથે સરખાવ્યા અને કહ્યું કે તેમની વિશાળ પાંખોની છત્રછાયા નીચે આપણી આ બધી સંસ્થાઓ ફૂલી ફાલીને આજની સ્થિતિએ પહોંચી છે। શાંતિનિકેતનના કાર્યકર્તાઓ તથા રહેવાસીઓ સામુદાયિક રીતે તેમના આદર્શના પ્રતિનિધિઓ છે। ગુરુદેવનો આત્મા તમારા દ્વારા સજીવન થઈ જવો થવો જોઈએ અને ફાલવો ફૂલવો જોઈએ, એમ ગાંધીએ કહ્યું। એક પ્રશ્નના જવાબમાં ગાંધીજીએ કહ્યું કે નાણાંની વાતને, સંસ્થા ચલાવવા માટે નાણાંની તકલીફ કે મુશ્કેલીને તમારા મગજમાંથી દેશવટો આપો। જો તમે સાચા ધ્યેયના પ્રતિનિધિ બન્યા હશો તો નાણાં તમારી પાછળ દોડતા આવશે। સંચાલનમાં જે મુશ્કેલી આવે છે તે તેનું મૂળ નૈતિક મૂલ્યોની ખામીભરી સમજમાં રહેલા છે। બીજા એક અધ્યાપકે પૂછ્યું, જુવાનીઓમાં અમને જે નાસ્તિકતા અથવા શ્રદ્ધાનો અભાવ જોવા મળે છે તે સ્થિતિમાં કેવી રીતે પ્રગતિ કરવી? ગાંધીએ કહ્યું, તમારો એ સવાલ સાંભળીને મારાથી નિરાશ થઈ જવાય છે। તમને તમારા વિદ્યાર્થીઓમાં શ્રદ્ધાનો અભાવ દેખાય ત્યારે મારામાં જ શ્રદ્ધાનો અભાવ છે એવો ભાવ તમારે આવવો જોઈએ ને તમારી જાતને કહેવું જોઈએ। દિલમાં એમ થાય કે હું પોતે તો બરાબર છું પણ મારી આસપાસનું બધું દોષયુક્ત છે, તો તમારે સમજવું કે બીજું બધું બરાબર છે પણ તમારા પોતાનામાં જ કોઈક દોષ રહેલો છે। ગાંધી એક સાધિકાની જીવનયાત્રા, મીરાબેન। ગાંધીજી અને વિદેશના અનેક મિત્રો, સાથીઓ, અનુયાયીઓ મળ્યા, એનું એક વિશેષ વ્યક્તિત્વ તે મેડેલિન સ્લેડ। ગાંધીજીના સિદ્ધાંતો પ્રત્યેના તેમના સમર્પણ ભાવને જોઈ ખુદ ગાંધીજીએ જ તેમને મીરાબેન નામ આપ્યું। વિશ્વપ્રસિદ્ધ સંગીતકાર બીથોવનના સંગીતથી આકર્ષાઈને વિશ્વપ્રસિદ્ધ સાહિત્યકાર રોમારોલા સુધી તેમણે ખેડેલી સફર વાયા રોમારોલા ગાંધીજી સુધી દોરી ગઈ। બીથોવનથી રોમારોલા અને રોમારોલાથી ગાંધી, અને એ જ અંતિમ મુકામ બની રહી। ગાંધીજીની હયાતી સુધી મીરાબેન ભારતમાં રહીને ગાંધી કાર્યમાં જ વ્યસ્ત રહ્યા। ગાંધી ગયા પછી પણ એકાદ દાયકો ભારતમાં રહ્યા અને પછીનું જીવન તેઓએ બ્રિટન અને વિયેના ઓસ્ટ્રિયા બીથોવન 21ની ઉંમરથી જીવનના અંત સુધી જ્યાં રહ્યા હતા તે વિયેનામાં રહ્યા હતા, બીથોવન એ જગ્યાએ વિતાવ્યું। 1925ના ઓક્ટોબરમાં 25મીએ હું
પી એન્ડ ઓની સ્ટીમરમાં ચડી અને મુસાફરી શરૂ કરી. 1925માં મીરાબેન ઓક્ટોબરમાં ભારત આવવા નીકળ્યા. 6 નવેમ્બર 1925 વહાણ મુંબઈ આવ્યું. મલબાર હિલ ઉપર દાદાભાઈ નવરોજીની ઘેર લઈ જવામાં આવ્યા. 7 નવેમ્બર 1925 અમદાવાદમાં પહોંચ્યા. તેમને લેવા માટે મહાદેવ દેસાઈ, વલ્લભભાઈ પટેલ અને સ્વામી આનંદ આવ્યા હતા. આશ્રમમાં હું દાખલ થઈ કે તરત, મીરાબેન લખે છે કે તરત ઘઉંવર્ણા રંગની પાતળી દુબળી આકૃતિ ઉઠીને મારી સામે આવી. મને એક પ્રકાશ સિવાય બીજા કશાનું ભાન નહોતું. હું ઘૂંટળીએ પડી. બે હાથે મને પ્રેમથી પકડીને ઊભી કરી અવાજ સંભળાયો, તું મારી દીકરી થઈને રહીશ. છેલ્લે મારે આશ્રમમાં પાયખાના સાફ કરવા માટે આશ્રમના એક ચીની સભ્યને સાથે જોડાઈ જવું એમ નક્કી થયું. હવે મને ખાતરી થઈ કે આશ્રમમાં જે સખત અને મહેનતુ જીવનની મેં ધારણા રાખી હતી તે ખોટી નહોતી. આશ્રમ જીવન આ રીતે ગાંધીનો આશ્રમ, મીરાબેન લખે છે, એ કોઈ સાધુ સંતોનો મઠ નહોતો. અહીં તો સમગ્ર દુનિયાના રોજિંદા જીવનનો નાનો નમૂનો હતો. એ તખ્તા ઉપર બાપુ નૈતિક, ભૌતિક અને આર્થિક સુધારાઓના સૌથી ઉદાત્ત અને મૂળભૂત વિચારોના અખતરા કરતા હતા. હિન્દુસ્તાનના સામાન્ય જીવન ધોરણ કરતાં પણ વધારે સાદાઈ આ આશ્રમમાં હતી. રામનારાયણ ના પાઠક ગંભીરસિંહ ગોહિલ, સામાન્ય રીતે રામનારાયણ વિશ્વનાથ પાઠક એટલે કે રાવી પાઠક, જેને દ્વિરેફ અને શેષ ના નામથી લખ્યું એ વધારે પ્રખ્યાત છે ને એમની વાત થાય. પરંતુ રામનારાયણ નાગરદાસ પાઠક, એમનું પણ ઘણું મોટું યોગદાન હતું. 1905 થી 1988 રામનારાયણ નાગરદાસ પાઠક. ઓગણીસો પચીસમાં કાઠિયાવાડ રાજકીય પરિષદના ભાવનગર અધિવેશન વખતે રામભાઈના ગળામાં સુવર્ણચંદ્રક બાપુએ પહેરાવ્યું અને કહ્યું કે શોભાવ જો. પરિષદ દરમિયાન ગાંધીજી સમક્ષ નિયમિત કાંતવાનું સ્વીકારતા પ્રભાશંકર પટણીએ શરત કરેલી કે ગાંધી તેમને કાંતતા શીખવે. ત્રાપજ બંગલે રોકાણ દરમિયાન 3 દિવસ ગાંધીજીએ કાંતતા શીખ્યું અને થોડું ઘણું પટણી સાહેબ શીખ્યા પણ ખરા. આમ છતાં રેંટિયા ઉપર તેમનો હાથ પૂરેપૂરો બેઠો ન હતો, તેથી પટણીજીએ ગાંધીજીને કહ્યું, આપે મને એક રેંટિયાનો શિક્ષક આપવો પડશે. ગાંધીજીએ ભાવનગર આવીને ફૂલચંદભાઈને વાત કરી. ફૂલચંદભાઈએ રામભાઈને કહ્યું અને રામભાઈને કહ્યું કે તમે જ થોડો વખત રોકાવો અને રેંટિયો શીખવો. રામભાઈ ઉપાસના વૃત્તિથી રેંટિયો ચલાવતા, તેની પાછળ બાપુની ભક્તિ હતી. ગીજુભાઈએ બાલવાર્તાઓ લખી, વાર્તાનું શાસ્ત્ર રચ્યું, પણ વાર્તાઓ કહેવરાવી રામભાઈ પાસે. વાર્તાના કથનમાં રામભાઈએ ગાંધીભાવ પણ ભેળવ્યો હતો. વાર્તા કથનમાં ઘણા નિષ્ણાત. રામભાઈએ 8 નવલકથાઓ સહિત 80 પુસ્તકો લખ્યા છે. કિશોરલાલ મશરૂવાળાની સાહિત્ય પ્રવૃત્તિ, નરહરિ દ્વારકાદાસ પરીખ, નવજીવનનો અક્ષરદેહ, 2016 ઓગસ્ટ. ગાંધી વિચારના સમર્થ ભાષ્યકાર કિશોરલાલ મશરૂવાળા. ગાંધીજીએ લખેલું, કિશોરલાલ મારા કરતાં ઓછા સત્યના ઉપાસક નથી, પણ એમનો માર્ગ મારાથી નિરાળો છે. હું જે માર્ગે ચાલું છું તે જ માર્ગે તેઓ નથી ચાલતા, પણ મારી સાથે સમાંતર માર્ગે ચાલે છે. ગાંધીજીના ગયા પછી હરિજન પત્રોનું સંપાદન 4/4/1948 થી 13/9/1952 સુધી કિશોરલાલભાઈએ સંભાળ્યું. ગાંધીજીનું વિચારદોહન એમણે લખ્યું. ગાંધીએ લખ્યું, આ વિચારદોહન હું વાંચી ગયો છું. મારા વિચારોનો ભાઈ કિશોરલાલનો પરિચય અસાધારણ છે. જેવો પરિચય તેવી તેમની ગ્રહણ શક્તિ છે, એટલે મારે બહુ થોડે જ ઠેકાણે ફેરફારો કરવા પડ્યા છે. અમારી બંને વચ્ચે ઘણા વિષયોમાં વિચારોનું ઐક્ય હોવાથી, જો કે ભાષા કેવળ ભાઈ કિશોરલાલની છે, છતાં પ્રત્યેક પ્રકરણમાં સંમતિ દેવામાં મને હરકત નથી.
ઘણા વિષયોને ટૂંકામાં કિશોરલાલ સમાવી શક્યા છે એ આ દોહનની વિશેષતા છે. ગીતા મંથન પણ કિશોરલાલભાઈનું ઉત્તમ પુસ્તક, થોડો ભાગ જેલમાં લખાયો. ગીતા મંથનની અનેક આવૃત્તિઓ થઈ છે. ગાંધી વિચાર દોહન, ગાંધી વિચાર દોહન, અઢાર જૂન 1576, સૂર્ય ઉગ્યો ત્યારે હલ્દી ઘાટીમાં લોહિયાળ ભયંકર દ્રશ્ય, પ્રચંડ યુદ્ધ, યોદ્ધાઓ સમરાંગણે. ભલે હલ્દી ઘાટીમાં મહારાણા હાર્યા, પણ આ યુદ્ધે એમને ભારત વિખ્યાત બનાવી દીધા. આ ઘોર મહાભીષણ સંગ્રામની બિરદાવલીઓ રચાઈ, કવિતાઓ રચાઈ. ભારતમાં ગલીએ ગલીએ પ્રતાપની પ્રશસ્તિઓ ગવાઈ. પ્રતાપનો વફાદાર ગવાયેલો લંગડાતો સ્વામી ભક્ત અશ્વચેતક, સાત પ્રહારો ઝીલનાર ગવાયેલા મહારાણાને બચાવવા ભાગી છૂટ્યો. પ્રહારોથી ઘવાયેલા મહારાજને બચાવવા ભાગી છૂટ્યો. એક મોકળો આવ્યો, તમામ તાકાત એકઠી કરી ઝરણાને સામે પાર કૂદ્યો. પ્રતાપને સામે પાર પહોંચાડ્યા પછી એ ઢળી પડ્યો. કદી ન તૂટી પડનાર પ્રતાપ ચોધાર આંસુએ રડી પડ્યા. શહેનશાહ અકબર સાગર જેવી વિશાળ સેનાની પ્રચંડ શક્તિથી 150 દશકા સુધી મહારાણાને નમાવી ન શક્યા. હલ્દી ઘાટીના યુદ્ધમાં સ્વયં ભાગ લેનાર મોગલ ઇતિહાસકાર અલ બદાયુએ લખ્યું છે, અલ બદાયુ, કે અલ્પસેનાનું સ્વયં નેતૃત્વ કરતા મહારાણાનું અપ્રતિમ સાહસ અને શૌર્ય અનુપમ હતા. એ પછી તો જિંદગીભર મહારાણાએ ખૂબ કપરા દિવસો વેઠ્યા. જંગલોમાં રઝળપાટ, ખાવા પીવાના ફાંફા. સુવિખ્યાત અંગ્રેજ ઇતિહાસકાર કર્નલ ટોડે પોતાના ઇતિહાસ ગ્રંથ રાજસ્થાનના ઇતિહાસમાં, એનાલ્સ એન્ડ એન્ટિક્વિટીઝ ઓફ રાજસ્થાનમાં લખ્યું છે, પ્રતાપે ભીષણ પ્રતિજ્ઞા લીધી હતી કે ચિત્તોડ પાછું ન મેળવે ત્યાં સુધી પાંદડાની પતરાવાળીમાં જ ભોજન કરીશ, ઘાસની પથારીમાં શયન કરીશ, છેલ્લા શ્વાસ સુધી પોતાની ટેક પાળી. અંતહીન રઝળપાટ ભોગ્યો, ભૂખમરો બેઠો, પણ માથું ન નમાવ્યું. 1597 જાન્યુઆરીની 19મી તારીખે 58 વર્ષની ઉંમરે ચિત્તોડ પાછું મેળવવાની અધૂરી આશામાં જ મહારાણા ગયા. બીજી કાનાણી ઇતિહાસ. કૃષ્ણલાલ શ્રીદ્રાણી, દક્ષિણામૂર્તિથી દિલ્હી, પ્રફુલ્લ રાવલ. તારા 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 જેવી મીઠી મીઠી આંખ દે. તારા અને તારા, તારા એટલે સ્ટાર, તારા એટલે યોર. તારાને કહેવામાં આવે છે કે તારી જેવી મીઠી મીઠી આંખ દે. શુક્ર તારાને જોઈને કવિએ લખ્યું, કૃષ્ણલાલ શ્રીદ્રાણીએ લખ્યું, તારા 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 જેવી મીઠી મીઠી આંખ દે, પંખી મીઠા તારા જેવી ચેતનવંતી પાંખ દે. બચુભાઈ રાવતે આ કુમારમાં છાપી ત્યારે માત્ર 14 વર્ષના કૃષ્ણલાલ. દક્ષિણામૂર્તિ જેવી પ્રાણવાન શિક્ષણ સંસ્થાએ એમના ઘડતરમાં જમીનમાં ખાતર જેવું કામ કર્યું. સંસ્કાર મથક ભાવનગરનું વાતાવરણ શ્રીધરરાણીના ઝડપથી વિકસેલા કાવ્ય કળા કૌશલ્યને ઉપકારક નીવડ્યું. દાહભરી આંખો માતાની, તેનું તું આંસુ ટપક્યું. ગાંધીનું ચિત્ર. દાહભરી આંખો માતાની, તેનું તું આંસુ ટપક્યું, બળી રહ્યું અંતરમાં કિંતુ સૌ પાસે મીઠું મલક્યું. બળી રહ્યું અંતરમાં
किंतु सौ पासे मीठू मलक्यू। 16 वर्षनी वये गांधी माटे लखेलू, दाह भरी आँखो मातानी तेनू तू आँसू टपक्यू, बळी रह्यू अंतरमां किंतु सौ पासे मीठू मलक्यू। दाह भरी आँखो मातानी, दाह भरी आँखो मातानी तेनू तू आँसू टपक्यू, तेनू तू आँसू टपक्यू, बळी रह्यू अंतरमां किंतु, बळी रह्यू अंतरमां किंतु सौ पासे मीठू मलक्यू। कोड़िया नामना काव्य संग्रह में सौ पासे मीठू मलक्यू। विद्यापीठ में पण भण्या, अमेरिका जवा माटे गुरुदेव टागोर नी भलामणथी भावनगर महाराजे एनी स्कॉलरशिप मळी हती। गगनबिहारी मेहताए एमने स्वतंत्र थवा मत्ता राष्ट्रना एलची तरीके ओळखाव्या छे। उखड़ेला नव आंबा उगे, घरे उगेला अभे पूगे, कृष्णलाल श्रीधराणी। उखड़ेला नव आंबा उगे, घरे उगेला अभे पूगे। 23 जुलाई 1960, 49 वर्षनी वय अवसान। उखड़ेला नव आंबा उगे, घरे उगेला अभे पूगे, उखड़ेला नव आंबा उगे, बंद ओरले कोई अचानक एम आवतूं जातूं, वणमागे पण पीरसे एनू अढळक अचरज थातूं, थई जाती हरियाळी आ हैयानी एक हवेली, आ हरिहेतनी हेली। थई जाती हरियाळी आ हैयानी एक हवेली, हरिहेतनी हेली। बंद ओरले कोई अचानक एम आवतूं जातूं, वणमागे पण पीरसे એનું અઢળક અચરજ થાતું, થઈ જાતી હરિયાળી આ હૈયાની હવેલી, એ હરિહેતની હેલી। નીતિન વડગામા। બંધ ઓરડે કોઈ અચાનક એમ આવતું જાતું, વણમાગે પણ પીરસે એનું અઢળક અચરજ થાતું, થઈ જાતી હરિયાળી આ હૈયાની એક હવેલી, હરિહેતની હેલી। નીતિન વડગામા, એમનું કાવ્ય સંગ્રહ અપરંપાર। બંધ ઓરડે કોઈ અચાનક એમ આવતું જાતું, બંધ ઓરડે કોઈ અચાનક એમ આવતું જાતું, વણમાગે પણ પીરસે એનું અઢળક અચરજ થાતું, થઈ જાતી હરિયાળી આહિયાની એક હવેલી, હરિહેતની હેલી। जयन्ति ते सुकृतिनो रससिद्धाः कविश्वराः, नास्ति येषां यशः काये जरा मरणं भयं, जरा मरणं भयं, जरा मरणं भयं। ભાવનગર રાજ્યના શિક્ષક શિવપ્રસાદ બુચે લગ્ન પ્રસંગ માટે રૂપિયા 600ની લોન માટે અરજી કરી। કેળવણી ખાતાએ અરજી ગ્રાહ્ય ન રાખતા પ્રભાશંકર પટેલનો સંપર્ક સાધતા એમની ચિઠ્ઠી લઈને ડમરી સાહેબને મળ્યા। એમણે ચિઠ્ઠી વાંચીને પૈસા આપ્યા। શિક્ષકે 2 વાર પૈસા ગણ્યા, 600ને બદલો 800 હતા। પ્રામાણિક શિક્ષકે ડમરી સાહેબને કહ્યું, ગણવામાં કંઈક ભૂલ થઈ લાગે છે। ડમરી સાહેબે જવાબ આપ્યો, ભૂલ નથી થઈ, પટણી સાહેબે ચિઠ્ઠીમાં લખેલું કે 600 લગ્ન નિમિત્તે લોન અને 200 રાજ્યની રાજ્ય તરફથી ભેટ। શિવપ્રસાદ બુચ લગ્ન પ્રસંગ માટે। કોયલ બહેની તારા જેવો મીઠો મીઠો કંઠ દે, વિશ્વતણો મધુકોશ ભરું 14 લોક ટહુકાર કરું, વિશ્વતણો મધુકોશ ભરું
तेर अबज वर्ष पहला ज्यां कशुज न हतुं त्यां महाविस्फोट एटले के बिग बेंग, महाविस्फोट एटले के बिग बेंग माथी ब्रह्मांड नी उत्पत्ति थई। ઉમાશંકર લખે છે, વૃક્ષને પ્રત્યેક ઋતુ જીલવાનું સૌભાગ્ય મળેલું છે, વૃક્ષને પ્રત્યેક ઋતુ જીલવાનું સૌભાગ્ય મળેલું છે। મારા મતે સાચો અધ્યાપક આપ આ વૃક્ષ જેવો હોય છે। સદા મોરતા અને ફળતા વૃક્ષોની જેમ અધ્યાપક પણ ફૂલતો પોતાની ભીતરે મોરતો અને અભ્યાસે અભ્યાસે ફળતો ફેલાતો રહે છે। મારા મતે સાચો અધ્યાપક પણ વૃક્ષ જેવો, સદા મોરતા અને ફળતા વૃક્ષોની જેમ અધ્યાપક પણ ફૂલતો પોતાની ભીતરે મોરતો અને અભ્યાસે અભ્યાસે ફળતો ફેલાતો રહે છે। ભાવાનુભૂતિથી નર્તનાનુભૂતિ, નર્તનાનુભૂતિ સુધી જર્ની ઓન અનટ્રોડન પાથ મેક્સ લાઈફ મિનિંગફુલ। જર્ની ઓન અનટ્રોડન પાથ મેક્સ લાઈફ મિનિંગફુલ। જર્ની ઓન અનટ્રોડન પાથ મેક્સ લાઈફ મિનિંગફુલ। આઇઝેક ન્યૂટન ગણિતશાસ્ત્ર અને ભૌતિકશાસ્ત્રના અનેક નિયમો, સૂત્રો અને ઘટનાઓ એના નામ સાથે જોડાયેલા છે। એ કહેતા, ન્યૂટન કહેતા, હું તો સત્યના વિશાળ સાગરના કિનારે બેઠેલા એક બાળક જેવું છે, બાળક જેવો છું, માત્ર કાંકરાઓ વીણી રહ્યો છું। સત્યના વિશાળ સાગરના કિનારે બેઠેલા એક બાળક જેવો છું, માત્ર કાંકરાઓ વીણી રહ્યો છું। આઇઝેક ન્યૂટન કહેતા, હું તો સત્યના વિશાળ સાગરના કિનારે બેઠેલા એક બાળક જેવો છું, માત્ર કાંકરાઓ વીણી રહ્યો છું, માત્ર કાંકરાઓ વીણી રહ્યો છું।